જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. આમ જોવા જઈએ તો મને ઘણીવાર એવો વિચાર આવે છે કે સામાન્ય રીતે આ સંસારમાં જીવ પરમાત્માને શોધવા માટે ભટકતો હોય છે, રાઈટ? અલગ અલગ સ્થાનોએ જતો હોય છે. એકદમ સાચી વાત છે. જીવ હંમેશા ગોતતો જ હોય છે. બરાબર. પણ જો હું એમ કહું કે આજથી 500 વર્ષ પહેલા સ્વયં પ્રભુના મુખારવિંદ સ્વરૂપ એવા એક મહાપુરુષે આપણા જેવા અટવાઈ ગયેલા દૈવી જીવોને શોધવા માટે ખુલ્લા પગે આખા ભારત વર્ષની 3 વાર પરિક્રમા કરી હતી. અરે વાહ! આ તો બહુ જ અદ્ભુત અને ઐતિહાસિક સત્ય છે. હા, તો આજે આપણે અધિક માસના આ પવિત્ર પર્વમાં થતા એક એવા દિવ્ય મનોરથની ચર્ચા કરવાના છીએ જે આજ આધ્યાત્મિક સત્યની યાદ અપાવે છે. આપણો આજનો આ વિશેષ સત્સંગ શ્રી મહાપ્રભુજીની બેઠકજીના મનોરથ વિશે છે. જય શ્રી કૃષ્ણ. આ ખરેખર જુઓ, આ એક એવો વિષય છે જે સીધો આપણા અસ્તિત્વ અને આચાર્યચરણ પ્રત્યેના આપણા ઋણ સાથે જોડાયેલો છે. અધિક માસ એટલે આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર, બરાબર ને? હા, બિલકુલ. તો આ મહિનામાં પ્રભુને રીઝવવા માટે અનેક સેવાઓ અને મનોરથો થતા હોય છે. પરંતુ શ્રી મહાપ્રભુજીની બેઠકજીનો મનોરથ એ માત્ર કોઈ સામાન્ય ધાર્મિક ક્રિયા નથી. એટલે કે આ માત્ર કોઈ રૂટીન નથી, એમ ને? બિલકુલ નહીં. આ મનોરથ એ સમજવા માટે છે કે પુષ્ટિ માર્ગમાં આપણે જે કંઈ પણ છીએ, જ્યાં પણ ઊભા છીએ, તે માત્ર ને માત્ર આપણા ગુરુદેવની કૃપાનું પરિણામ છે. આ જ વાત મને સૌથી વધુ રસપ્રદ લાગે છે. આપણે ઘણીવાર મનોરથ શબ્દને કોઈ મન્નત કે પ્રભુ પાસેથી કંઈક માંગવાની પ્રક્રિયા સાથે જોડી દઈએ છીએ, પણ જ્યારે હું એ 15મી અને 16મી સદીના સમયગાળા વિશે વિચારતી હોઉં છું, એ સમયની પરિસ્થિતિઓ અલગ જ હતી. હા, ત્યારે મને એક અત્યંત હૃદયસ્પર્શી દૃષ્ટાંત યાદ આવે છે. એટલે જુઓ, જેમ કોઈ મેળામાં એક માતાનું બાળક ખોવાઈ જાય તો એ માતા કાંટા, પથ્થર કે બળબડતો તડકો જોયા વિના પાગલની જેમ પોતાના બાળકને શોધવા દોડી પડે છે. તે પોતાની બધી શારીરિક પીડા ભૂલી જાય છે. સાચી વાત છે. માતાનો જીવ તો એવો જ હોય. તો શું આપણા આચાર્યચરણ શ્રી મહાપ્રભુજીની યાત્રા પણ આ જ ભાવનું પરિણામ ન હતી? આ એનાલોજી એકદમ સચોટ છે. શ્રી મહાપ્રભુજીએ દેવી જીવોના ઉદ્ધાર માટે પોતાના શ્રી અંગ પર જે અપાર શ્રમ લીધો છે, તેની આજે આ આધુનિક યુગમાં આપણે માત્ર કલ્પના જ કરી શકીએ. એટલે ખરેખર કલ્પના જ કરવી પડે, કારણ કે ત્યારે તો અત્યાર જેવી કોઈ સુવિધા હતી જ નહીં. હા, એ જ તો વાત છે. આપણે એ વિચારવાનું છે કે એ સમયમાં કોઈ પાકા રસ્તાઓ ન હતા, કોઈ વાહન વ્યવહારની સુવિધા ન હતી. ગાઢ જંગલો, નદીઓ, પહાડો અને હિંસક પશુઓથી ભરેલા માર્ગો હતા. ઓ બાપરે, એ તો કેટલું કઠિન હશે. છતાં તેમણે સમગ્ર પૃથ્વીની 1 કે 2 વાર નહીં, પણ 3 વાર ખુલ્લા પગે પરિક્રમા કરી. આ યાત્રા પાછળનો એક જ ઉદ્દેશ્ય હતો કે જે દેવી જીવો સંસારમાં ભૂલા પડ્યા છે, તેમને શોધીને, તેમને બ્રહ્મ સંબંધ આપીને પાછા ઠાકોરજીના ચરણોમાં પહોંચાડવા. એટલે આ તો એક પ્રકારનું મહાન આધ્યાત્મિક રેસ્ક્યુ મિશન જ કહી શકાય ને? બિલકુલ, આ એક આધ્યાત્મિક રેસ્ક્યુ મિશન જ હતું. અને આ યાત્રાઓ દરમિયાન તેઓ જ્યાં જ્યાં રોકાયા, તેનો ઇતિહાસ પણ અદ્ભુત છે. ઉદ્ધાર કરવા માટે શ્રીમદ ભાગવતજીનું પારાયણ કરતા હતા, રાઈટ? હા, અને આ જ કારણથી તે સ્થાનો સામાન્ય જમીનમાંથી દિવ્ય તીર્થ બની ગયા. શ્રી મહાપ્રભુજી જ્યાં બિરાજ્યા, જ્યાં તેમના શ્રીઅંગનો સ્પર્શ થયો અને જ્યાં તેમની દિવ્ય વાણી દ્વારા શ્રીમદ ભાગવતજીના રસનું પાન કરાવવામાં આવ્યું, તે તમામ સ્થાનો ભક્તિભાવથી તરબોળ થઈ ગયા. સમગ્ર ભારતમાં આવા 84 પવિત્ર સ્થાનોને આજે 84 બેઠકજી તરીકે પૂજવામાં આવે છે. અરે વાહ! એટલે આ બેઠકજીઓ માત્ર ભૌગોલિક સ્થાનો નથી રહ્યા? એકદમ સાચું. તે જાગૃત આધ્યાત્મિક કેન્દ્રો છે જ્યાં આજે પણ શ્રી મહાપ્રભુજીની કૃપાનો પ્રત્યક્ષ અહેસાસ થાય છે. આ અહેસાસની જ તો આખી વાત છે. પણ જુઓ, અહીં એક મોટો વ્યવહારિક પ્રશ્ન ઊભો થાય છે. અધિક માસમાં દરેક વૈષ્ણવના મનમાં એવી ઈચ્છા જાગે કે મારે આ તમામ 84 બેઠકોના દર્શન કરવા છે. હા, ઈચ્છા થવી બહુ જ સ્વાભાવિક છે. પણ વાસ્તવિકતા એ છે કે એક સાથે એક જ મહિનામાં આખા ભારતમાં ફેલાયેલી આ 84 બેઠકો પર જવું શારીરિક રીતે કે આર્થિક રીતે દરેક માટે શક્ય હોતું નથી. એ વ્યવહારિક મર્યાદા તો રહેવાની જ. તો જો કોઈ વૈષ્ણવ ત્યાં જઈ ન શકે તો શું તે આ દિવ્ય કૃપાથી વંચિત રહી જાય છે? આ ભૌતિક અંતરને કેવી રીતે પાર કરવું? ના, જરાય નહીં.
પુષ્ટિમાર્ગમાં અંતર ક્યારે બાધારૂપ બનતું જ નથી, કારણ કે આ સંપૂર્ણપણે ભાવનો માર્ગ છે. એટલે કે શારીરિક હાજરી કરતાં ભાવ વધારે મહત્વનો છે. એકદમ. જો શારીરિક રીતે ત્યાં જવું શક્ય ન હોય તો વૈષ્ણવ પોતાના શુદ્ધ ભાવથી તે દિવ્યતાને પોતાની પાસે લાવી શકે છે. અને આ જ ઉકેલ રૂપે અધિક માસમાં હવેલીઓમાં અને પોતાના ઘરમાં બેઠકજીનો મનોરથ સિદ્ધ કરવામાં આવે છે. અચ્છા, એટલે આપણે એવું માનીએ છીએ કે આપણે યાત્રા કરીને તેમના સુધી પહોંચી શક્યા નથી, માટે આપણે અત્યંત વિનમ્ર ભાવે સાક્ષાત શ્રી મહાપ્રભુજીને આપણા ઘરે પધારવા માટે વિનંતી કરીએ છીએ. બિલકુલ સાચું પકડ્યું તમે. આ એક પ્રકારનું સ્પિરિચ્યુઅલ કનેક્શન છે. હા, એટલે કે આપણે 16મી સદીના એ દિવ્ય વાતાવરણને અને આપણા ગુરુદેવની ઉપસ્થિતિને આપણા આજના ઘરમાં જીવંત કરીએ છીએ. પણ મને એ સમજાવો કે આ મનોરથની પાછળનો મૂળ ભાવ શું છે? બહુ અગત્યનો પ્રશ્ન છે આ. કારણ કે જો કોઈ માત્ર બાજોઠ મૂકી દે અને પૂજા કરી લે તો શું મનોરથ પૂર્ણ ગણાય? જરાય નહીં. માત્ર ક્રિયાઓથી ક્યારેય પુષ્ટિમાર્ગીય ફળ મળતો નથી. આ મનોરથ પાછળ એક અત્યંત ગહન ભાવ રહેલો છે, અને તે છે કૃતજ્ઞતા, એટલે કે આભારની લાગણી. આભારની લાગણી? એ કેવી રીતે? જરા વિચારો. ભટકેલા જીવને પરમાત્માનો માર્ગ કોણ બતાવે? જીવમાં એવી કોઈ લાયકાત જ નથી કે તે પોતાની જાતે પ્રભુ સુધી પહોંચી શકે. ગુરુદેવે આપણો હાથ પકડીને આપણને ઠાકોરજીના ચરણોમાં શરણ અપાવ્યો. એકદમ સાચી વાત. તો મનોરથ કરતી વખતે વૈષ્ણવના હૃદયમાં એ સ્પષ્ટ ભાવ હોવો જોઈએ કે હે મહાપ્રભુજી, આપે મારા જેવા પામર જીવને શોધવા માટે જે શ્રમ લીધો છે અને પ્રભુ સાથે મારો સંબંધ બાંધી આપ્યો છે, એ કૃતાનું ઋણ હું જન્મ-જન્માંતર સુધી ચૂકવી શકું તેમ નથી. ઓહ, આ વાતથી તો મારી સમજણ સંપૂર્ણપણે બદલાઈ ગઈ. એટલે આ કોઈ પ્રતિકાત્મક પૂજા નથી. આ તો ગુરુદેવ પ્રત્યે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરવાની ભાવના છે. ખરેખર, મને હંમેશા એમ લાગતું કે મનોરથ એટલે પ્રભુને કંઈક અર્પણ કરીને બદલામાં કોઈ કૃપાની અપેક્ષા રાખવી. પણ તમે તો એમ કહી રહ્યા છો કે આ ભવિષ્યની કોઈ અપેક્ષા માટે નથી? ના, જરાય નહીં. પરંતુ ભૂતકાળમાં આપણા પર જે કૃપા થઈ ચૂકી છે તેનું ઋણ ચૂકવવાનો એક નમ્ર પ્રયાસ છે. બિલકુલ. જ્યારે હૃદયમાં આ ઋણ સ્વીકારવાનું ગહન ભાવ પ્રગટ થાય ત્યારે સ્વાભાવિક છે કે વૈષ્ણવને એ ભાવને પ્રત્યક્ષ સ્વરૂપ આપવાની તીવ્ર ઈચ્છા થાય. અને આ જ કારણ છે કે પુષ્ટિમાર્ગીય હવેલીઓમાં આ મનોરથ એટલી ભવ્યતા અને દિવ્યતાથી સિદ્ધ કરવામાં આવે છે. હા, હવેલીઓમાં થતા મનોરથની ભવ્યતા તો અકલ્પનીય હોય છે. પણ હવે જ્યારે તમે આ ઐતિહાસિક શ્રમ અને કૃતજ્ઞતાની વાત કરી, ત્યારે મને હવેલીના એ દર્શનમાં વપરાતી વસ્તુઓ પાછળનું ચિંતન સમજવામાં રસ પડે છે. ચોક્કસ, પૂછો ને. મેં ઘણીવાર જોયું છે કે આ મનોરથ વખતે હવેલીના સુંદર આરસ પહાડના ચોકમાં અચાનક જ રેતી પાથરી દેવામાં આવે છે. સામાન્ય દૃષ્ટિએ કોઈને પણ પ્રશ્ન થાય કે આટલા સ્વચ્છ ચોકમાં રેતી કેમ? આ રેતી પાછળનો મૂળ હેતુ શું છે? આ પ્રશ્ન દર્શાવે છે કે પુષ્ટિમાર્ગમાં દરેક ક્રિયા પાછળ કેટલું ઊંડું ચિંતન છે. જુઓ, આ માત્ર કોઈ સામાન્ય રેતી નથી. હવેલીના ચોકમાં જે રેતી પથરાય છે તે વ્રજની રજનો અલૌકિક ભાવ પ્રગટ કરે છે. અચ્છા, વ્રજની રજ. હા, આપણે જાણીએ છીએ કે શ્રી મહાપ્રભુજીને વ્રજભૂમિ અત્યંત પ્રિય હતી. તેમણે પોતાનો મોટાભાગનો સમય શ્રી યમુનાજીના ઘાટ પર અને શ્રી ગિરિરાજજીની તળેટીમાં વિતાવ્યો હતો. એટલે જ્યારે હવેલીમાં એ રેતી પથરાય છે ત્યારે એ ચોક માત્ર એક ભૌતિક જગ્યા નથી રહેતો, પણ તે સાક્ષાત વ્રજભૂમિનું સ્વરૂપ ધારણ કરી લે છે. એકદમ બરાબર. એટલે કે આરસ પહાડના ફ્લોર પરથી રેતી પર પગ મૂકતા જ વૈષ્ણવની મનોસ્થિતિ બદલાઈ જાય છે. તે સીધી જ વ્રજના ઘાટ પર પહોંચી જાય છે. આ એક આખું સ્પિરિચ્યુઅલ ઇકોસિસ્ટમ બનાવવાની વાત છે. હા, અને એ વ્રજરજ સમાન રેતી પર અત્યંત સુંદર અને ઊંચું આસન મૂકીને ગાદીજી સિદ્ધ કરવામાં આવે છે. તેની પર મખમલના તકિયા પધરાવવામાં આવે છે. અહીં એવો ગાઢ ભાવ હોય છે કે આ ગાદીજી પણ સ્વયં આચાર્યચરણ શ્રી મહાપ્રભુજી બિરાજી રહ્યા છે અને તેઓ આપણને શ્રીમદ ભાગવતજીની કથા સંભળાવી રહ્યા છે. અરે વાહ! મેં એ પણ જોયું છે કે ગાદીજીની સમક્ષ કેટલીક વિશિષ્ટ સામગ્રીઓ પધરાવવામાં આવે છે. તેમાં જળથી ભરેલી ઝારીજી અને બંટાજી મુખ્ય હોય છે. હા, બિલકુલ. આ ચોક્કસ વસ્તુઓ જ કેમ પસંદ કરવામાં આવી છે? આની પાછળ પાછો પેલો શ્રમનો ભાવ જોડાયેલો છે. જુઓ, શ્રી મહાપ્રભુજી આપણા માટે માઇલો સુધી ખુલ્લા પગે ચાલીને પધાર્યા છે, એટલે સ્વાભાવિક છે કે તેમના શ્રીઅંગ પર શ્રમ પડ્યો હશે.
હા, થાક તો લાગે જ ને. તો તેમને શીતળતા પ્રદાન કરવા માટે અત્યંત આદરપૂર્વક ઠંડા જળથી ભરેલી જારીજી તેમની સમક્ષ પધરાવવામાં આવે છે. સાથે જ યાત્રાનો શ્રમ દૂર કરવા અને શક્તિ પ્રદાન કરવા માટે બંટાજીમાં મિશ્રી, એલચી કે સૂકા મેવા જેવી સામગ્રીનો ભોગ ધરવામાં આવે છે. અચ્છા, એટલે આ માત્ર વસ્તુઓ નથી, આ એક શિષ્યની પોતાના ગુરુ પ્રત્યેની સંભાળ અને ચિંતાનું પ્રતીક છે. એકદમ સાચું. અને આ બધાની બરાબર બાજુમાં શ્રીમદ ભાગવતજીનો પવિત્ર ગ્રંથ બિરાજે છે, કારણ કે ભાગવતજી એ શ્રી મહાપ્રભુજીનું જ વાંગમય સ્વરૂપ છે. આ દ્રશ્યની કલ્પના માત્રથી રોમાંચ થઈ જાય છે. એક તરફ ગાદીજી, સમક્ષ ઝારીજી અને સામગ્રી, અને વાતાવરણમાં ગૂંજતા બધાઈના પદો અને કીર્તનો. આ આખું દ્રશ્ય એવું વાતાવરણ ઊભું કરે છે કે જાણે સમય ખરેખર 500 વર્ષ પાછળ જતો રહ્યો હોય. હા, એ અલૌકિક અનુભવ હોય છે. પણ હવેલીના આ અદ્ભુત દર્શન કર્યા પછી એક સ્વાભાવિક પ્રશ્ન ઊભો થાય. જો કોઈ વૈષ્ણવ આ જ દિવ્ય વાતાવરણને, આ જ વ્રજરજના ભાવને પોતાના ઘરના એક નાનકડા ઓરડામાં ઊભું કરવા માંગતા હોય, તો શું તે શક્ય છે? ઘરે આ મનોરથ કરવાની સાચી અને સરળ રીત કઈ છે? જી, બિલકુલ શક્ય છે. અને ઘરના મનોરથની સુંદરતા જે છે કે તેમાં કોઈ આડંબરની જરૂર નથી હોતી. માત્ર શુદ્ધ ભાવ અને અમુક ચોક્કસ પુષ્ટિમાર્ગીય રીતભાતથી કોઈ પણ વૈષ્ણવ પોતાના ઘરે આ મનોરથ સિદ્ધ કરી શકે છે. તો પ્લીઝ અમને રીત સમજાવો ને. ચોક્કસ. આપણે આ પ્રક્રિયાને 4 સ્પષ્ટ ચરણોમાં વહેંચી શકીએ. પહેલું ચરણ છે શુદ્ધિ અને તૈયારી. ઘરના કોઈ અત્યંત પવિત્ર, શુદ્ધ અને શાંત સ્થાનની પસંદગી કરો. ત્યાં એક સુંદર બાજોટ ગોઠવો. બરાબર. આ બાજોટ પર સફેદ અથવા કોઈ પણ પવિત્ર અને સ્વચ્છ વસ્ત્ર પાથરીને ગાદીજી સિદ્ધ કરો. સફેદ વસ્ત્ર એટલા માટે કારણ કે તે શાંતિ અને હૃદયની નિર્મળતાનું પ્રતીક છે. ગાદીજી સિદ્ધ થયા બાદ તેની પર અત્યંત આદર અને ભાવપૂર્વક શ્રી મહાપ્રભુજીનું ચિત્રજી પધરાવો. એટલે માત્ર એક ફોટોગ્રાફ મૂકવાની વાત નથી? ના ના, હૃદયમાં એવો જબરજસ્ત ભાવ હોવો જોઈએ કે જાણે ગુરુદેવ પોતે આજે આપણા આંગણે પધાર્યા છે. એટલે કે ભૌતિક વ્યવસ્થા કરતાં માનસિક આહ્વાન વધારે અગત્યનું છે. ચિત્રજી સિદ્ધ કર્યા પછી બીજું ચરણ કયું આવે? બીજું ચરણ છે સામગ્રી અને ભોગ. ચિત્રજી પધરાવ્યા પછી તેમની બરાબર સમક્ષ શુદ્ધ અને શીતળ જળ ભરીને ઝારીજી ભરો. બરાબર. ત્યારબાદ એક બંટાજીમાં અથવા યોગ્ય પાત્રમાં મિશ્રી, એલચી કે સૂકો મેવો જે પણ શુદ્ધ સામગ્રી ગઢમાં ઉપલબ્ધ હોય તે અત્યંત આદરપૂર્વક ધરો. અને સૌથી મહત્વની વાત, આ સામગ્રીની બરાબર બાજુમાં શ્રીમદ ભાગવતજીનો ગ્રંથ પધરાવવો આવશ્યક છે. કારણ કે બેઠકજી એ ભાગવત પારાયણનું જ સ્થાન છે, રાઈટ? એકદમ સાચી વાત. અહીં મને એક નાનકડો વ્યવહારિક પ્રશ્ન થાય છે, જે કદાચ ઘણા વૈષ્ણવોને થતો હશે. આ બધું પધરાવ્યા પછી આપણે ત્રીજા ચરણમાં પ્રવેશીએ છીએ, જ્યાં પાઠ અને સ્તુતિ કરવાની હોય છે. પણ ધારો કે કોઈ વૈષ્ણવને સંસ્કૃત વાંચતા નથી આવડતું, અથવા તેમને શ્રી યમુનાષ્ટકમ કે સર્વોત્તમ સ્તોત્ર મોઢે નથી, તો શું તેમનો મનોરથ નિષ્ફળ જાય છે? શું ભાષાકીય જ્ઞાન આમાં બાધારૂપ બને છે? અરે નહીં, આ બહુ જ સુંદર અને અગત્યનો પ્રશ્ન છે. જુઓ, પુષ્ટિમાર્ગ એ જ્ઞાન કે ભાષાનો માર્ગ નથી. આ તો શુદ્ધ શરણાંગતિ અને ભાવનો માર્ગ છે. જો સંસ્કૃત શ્લોકોનું જ્ઞાન ન હોય તો તેનાથી મનોરથ ક્યારેય નિષ્ફળ જતો નથી. હાશ, આ સાંભળીને ખરેખર રાહત થઈ. ત્રીજા ચરણમાં બધી વ્યવસ્થા થઈ ગયા પછી શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને એકચિત્ત થવાનું છે. જો આવડતું હોય તો શ્રી યમુનાષ્ટકમ કે સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરી શકાય. 84 બેઠકના ચરિત્રમાંથી ગુજરાતીમાં કોઈ સુંદર પ્રસંગ વાંચી શકાય. અને જો એ પણ ન ફાવે તો? તો માત્ર હાથ જોડીને, આંખો બંધ કરીને હૃદયપૂર્વક શ્રી કૃષ્ણ શરણમ મમનો જાપ પણ એટલો જ ફળદાયી છે. મહત્વ પાઠના શબ્દોનું નથી. મહત્વ એ છે કે પાઠ કરતી વખતે અવાજમાં કેટલી નમ્રતા છે અને હૃદયમાં કેટલો પ્રેમ છે. વાહ, આ સાંભળીને હૃદયને ખરેખર બહુ મોટી શાંતિ મળે છે કે પ્રભુ અને ગુરુદેવ માત્ર આપણો ભાવ જ ગ્રહણ કરે છે, આપણું શાબ્દિક જ્ઞાન નહીં. આ સ્તુતિ અને પાઠ પૂર્ણ થયા પછી અંતિમ ચરણ શું હોય છે? ચોથું અને સૌથી મહત્વનું ચરણ છે સમર્પણ અને ક્ષમાયાચના, જેને આપણે પુષ્ટિમાર્ગીય ભાષામાં દીનતા કહીએ છીએ. દીનતા, બરાબર. પાઠ પૂર્ણ થયા બાદ આંખો બંધ રાખીને એવો ગાઢ ભાવ કરવાનો કે જાણે આપણે
સાક્ષાત શ્રી મહાપ્રભુજીના ચરણકમળ પકડી લીધા છે. અને ત્યારબાદ આ સેવા કે મનોરથમાં આપણાથી જાણતા અજાણતા કોઈપણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો તેના માટે અત્યંત નમ્રતાપૂર્વક ક્ષમા યાચના કરવી. એટલે કે કોઈ અહંકાર નહીં. બિલકુલ નહીં. પુષ્ટિમાર્ગમાં દીનતા એ સૌથી મોટું આભૂષણ છે. એવો ભાવ કરવો કે હું સાવ અયોગ્ય છું, છતાં આપે મારા આ નાના એવા પ્રયાસને સ્વીકાર્યો તે આપની મહાન કૃપા છે. આ ચારેય ચરણોની પ્રક્રિયા સમજવા પછી એક વાત સ્પષ્ટ થાય છે કે આખી આ પ્રક્રિયા માત્ર કોઈ શારીરિક કે યાંત્રિક રૂટીન નથી. સાચી વાત. બાજોઠ મૂકવો, સફેદ વસ્ત્ર પાથરવું કે દીવો પ્રગટાવવો એ તો માત્ર ભૌતિક વ્યવસ્થા છે, પરંતુ વાસ્તવમાં આ પ્રક્રિયા માનસિક અને આત્મિક રીતે ગુરુદેવ સાથે સીધા જોડાવાની એક અમૂલ્ય તક છે. ચોક્કસ. જો હૃદયમાં કૃતજ્ઞતા અને દીનતાનો ભાવ ન હોય તો આ બધી ભૌતિક ક્રિયાઓ અર્થહીન બની જાય છે. શ્રી મહાપ્રભુજી માત્ર બાજોટ કે મિશ્રી નથી જોતા, તેઓ તો એ જુએ છે કે આ વૈષ્ણવના હૃદયમાં મારા માટે અને ઠાકોરજી માટે કેટલો શુદ્ધ ભાવ છે. આજના આ સત્સંગથી ખરેખર અંદરથી એક અલગ જ આધ્યાત્મિક જાગૃતિનો અનુભવ થઈ રહ્યો છે. મનોરથ પાછળના શ્રમથી લઈને ઘરે બેઠકજી સિદ્ધ કરવા સુધીની આ સફર અદ્ભુત રહી. હા, મને પણ બહુ જ આનંદ આવ્યો. પણ હવે આપણે સમાપન તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે મારા મનમાં એક વિચાર સતત ઘૂમી રહ્યો છે. ભલે આ બેઠકજીનો મનોરથ આપણે અધિક માસમાં વિશેષ રૂપથી અને ભવ્યતાથી કરતા હોઈએ અને તેનું પોતાનું એક અનેરું ઐતિહાસિક મહત્વ છે, પણ શું આપણું અંતિમ લક્ષ્ય માત્ર ઘરના કોઈ ખૂણામાં લાકડાના બાજોટ પર બેઠક સિદ્ધ કરવા પૂરતું સીમિત હોવું જોઈએ? મને એવું લાગે છે કે સૌથી મોટો મનોરથ તો એ છે કે આપણે શ્રી મહાપ્રભુજીની બેઠક હંમેશા માટે આપણા હૃદયમાં સિદ્ધ કરી લઈએ. અરે વાહ! આનાથી શ્રેષ્ઠ નિષ્કર્ષ બીજો કોઈ હોઈ જ ન શકે. હૃદયને જ બેઠકજી બનાવી દેવું એ જ પુષ્ટિમાર્ગનું અંતિમ શિખર છે. બિલકુલ. આપણા રોજિંદા જીવનમાં તેમના ઉપદેશોનું પાલન કરવું, તેમણે બતાવેલા સેવા અને સ્મરણના માર્ગ પર નિરંતર ચાલતા રહેવું અને પ્રત્યેક દૈવી જીવ પ્રત્યે સંભાવ રાખવો એ જ આપણા જીવનનો સાચો અને કાયમી મનોરથ હોવો જોઈએ. એકદમ સાચી વાત. અધિક માસ તો માત્ર એક નિમિત્ત છે આપણને ઢંઢોળીને જાગૃત કરવા માટે, પણ આ ભાવ આજીવન આપણા શ્વાસમાં ટકી રહેવો જોઈએ. આ પુષ્ટિપંથ વિડીયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડીયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે, અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.